હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ ફટાફટ બનાવીને બાળકોના લંચ બોક્સમાં ભરી શકાય એવા લીંબુ ભાતની રેસીપી। આ લીંબુ ભાત ઓછી મહેનતે અને ઓછી વસ્તુમાંથી ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે। તો ચાલો બાળકોને તથા મોટાને પણ ભાવે એવા એક અલગ જ લીંબુ ભાત બનાવવાનું શરૂ કરીએ। લીંબુ ભાત બનાવવા માટે એક પેનની અંદર 1/4 કપ તેલ એડ કરીશું। તેલ ગરમ થઈ ગયું છે, અડધી ચમચી રાઈ એડ કરીશું, 1 ચમચી આખું જીરું, થોડા મીઠા લીમડાના પાન, 4 મરચીને મેં આ રીતે કાપીને લીધી છે એ એડ કરીશું, 2 ચમચી જેટલા શિંગદાણા લીધા છે એ એડ કરીશું, 10 થી 15 નંગ કાજુને આ રીતે ટુકડા કરી લીધા છે એ એડ કરીશું। મિક્સ કરી લઈશું। શિંગદાણા અને કાજુને તેલમાં થોડી વાર સાંતળી લઈશું આ રીતે। કાજુ અને શિંગદાણા શેકાઈ ગયા છે, હવે કાંદા એડ કરીશું। તો મેં અહીંયા મીડિયમ સાઇઝના 2 કાંદા આ રીતે સમારી લીધા છે એ એડ કરીશું। કાંદાને થોડી વાર ચડવા દઈશું। કાંદા ચડી ગયા છે, હવે મેં અહીંયા 2 લીંબુનો રસ કાઢીને રાખેલો છે એ એડ કરીશું। મિક્સ કરી લઈશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। ભાતની અંદર મેં નાખેલું છે મીઠું એટલે એ પ્રમાણે એડ કરીશું। અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને મિક્સ કરી લઈશું। હવે મેં અહીંયા બાસમતી ચોખાને આ રીતે બાફી લીધા છે, મીઠું અને લીંબુ નાખીને બાફી લીધા છે એ એડ કરીશું। તો મેં અહીંયા 150 ગ્રામ જેટલા ભાત બાફીને લીધા છે, તમારે જે પ્રમાણે બનાવવા હોય એ પ્રમાણે તમે લઈ શકો। ભાતને મસાલા સાથે મિક્સ કરી લઈશું। ભાત મિક્સ થઈ ગયા છે, હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી ઝીણી સમારેલ કોથમીર એડ કરીશું। લીંબુ ભાત આસાનીથી બનીને તૈયાર થઈ ગયા છે, તો તમે પણ જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો।